નમસ્તે, ગુડ મોર્નિંગ, કેમ છો બાળકો? આજે આપણે અંકલેખન એટલે કે ગણિતમાં શીખશું બગડે બે. આગળ આપણે એકલે એક શીખી લીધું છે, તો આજે આપણે શીખવાનું છે આ બગડે બે. તો પહેલાં ચાલો આ શું આપેલું છે, ચિત્ર આપેલું છે ને, તો પહેલાં ચિત્રનો અભ્યાસ કરી લઈએ કે આ ચિત્રમાં તમને શું શું જોવા મળે છે. દેખાય છે, જો બે ગાય છે, પછી બે માણસ છે, બે ડોલ છે, ઝાડ કેટલા છે, એક અને બે, ઘર પણ કેટલા છે, એક અને બે. સમજાણું ને? એટલે આ ચિત્રમાં એકવાર આપણે જોઈ લેવાનું હતું કે કેટલી કેટલી વસ્તુઓ છે. એ પ્રમાણે આપણે બે એકવાર શીખશું. તો બેને કેમ કરાય? પહેલાં અહીંયા આપેલું છે એને આપણે ગૂંથી લેશું. પહેલાં જો ઉપરથી સ્ટાર્ટિંગ કરાય, એકવાર અટલોક વળાંક લેવાનું, લેવાઈ જાય પછી અહીંયાથી અટલોક નાનું બીજું વળાંક લઈને આમ નીચેની તરફ જવાનું. એટલે આ થઈ ગયો બગડે બે. આવી રીતે આમ કરીને આમ આ બધા ડોટ ડોટવાળા બે છે એને આપણે ગૂંથી લેશું. ના આવડે તો એના ઉપર બે ત્રણ વાર પણ ગૂંથી શકાય છે. આવડી જાય એટલે આ ખાલી બોક્સમાં આપણે કરશું બગડે બે. બગડે બે બોલતા આવવાનું ને આ બધા બોક્સમાં લખતા આવવાનું. એવી રીતે આ બધા બોક્સ પૂરા કરી લેવાનું. હવે તમે આ ચિત્ર જુઓ, કેટલા માણસો દેખાય છે તમને? તો એ ગણવાના છે. આ એક અને બે કેટલા છે? બે. ઘર કેટલા છે? એક બે. તો આ બે. ઝાડ કેટલા છે? એક બે. ગાય કેટલી છે? આમ પણ ગણી શકાય, એક અને બે. ડોલ કેટલી છે? એક બે. તો આ થયો બે. આ બધા બે પણ ગૂંથી લેવાના છે. તો આ આપણો થયો બગડે બે. એકડે એક, બગડે બે, પછી શું આવે? ત્રગડે ત્રણ. તો પાછો આપણે આ ચિત્ર જોઈ લઈએ. કેવું સરસ મજાનું ચિત્ર છે ને? શું શું દેખાય છે ચિત્રમાં? પહેલાં તો વાંદરા દેખાય છે, જો તોફાન કરે છે એવા. તો કેટલા વાંદરા છે? એક બે ત્રણ. કેટલા ઘર છે? એક બે ત્રણ. કેટલા ઝાડ છે? એક બે ત્રણ. કેટલી કેરી છે? એક બે ત્રણ. કુકડા કેટલા છે? એક બે ત્રણ છે ને, બધું ત્રણ ત્રણ. તો આપણે ચાલો શીખીએ ત્રણ. તો ત્રણને લખતા કેમ શીખાય? પહેલાં આટલો કામ વણાંક વાળવાનો, પછી અહીંથી આટલો કાને ટચ કરવાનો એટલે અડીને પાછો બીજો, આવી રીતે આમ વણાંક વાળવાનો. એટલે આપણો આ થઈ ગયો ત્રગડે ત્રણ. પહેલાં મોટા ત્રણ છે એને પણ ગૂંથી લેવાના, એટલે આ ત્રણ થઈ ગયા. આ બધા ગૂંથી લેશો એટલે ત્રણ આવડી જશે. પછી આવી રીતે આમ લખવાના ત્રગડે ત્રણ, ત્રગડે ત્રણ બોલતા આવવાનું અને લખતા આવવાનું. આ બધા બોક્સમાં ત્રગડે ત્રણ લખી લેવાના. હવે આપણે આ ચિત્રનો અભ્યાસ કરીએ. જુઓ આ વાંદરા શું છે, ડાન્સ કરે છે ને તોફાની. તો કેટલા વાંદરા છે? એક બે ત્રણ. તો અહીં ત્રણ. કેટલી કેરી છે? એક બે ત્રણ, એટલે આ ત્રણ. કેટલી મરઘી છે? એક બે ત્રણ, એટલે આ થઈ ગયા ત્રણ. કેટલા ઘર છે? એક બે ત્રણ. તો અહીં ત્રણ. કેટલા ઝાડ છે? એક બે ત્રણ. તો આવી રીતે સાથે ગણતરી પણ આપણે કરતા શીખવાની છે. વસ્તુ હોય, કંઈક વ્યક્તિ હોય તો આપણે એને ગણતા પણ શીખવવું જોઈએ ને કે આ કેટલી વસ્તુ છે. તો આપણી આ થઈ ગઈ સાથે ગણતરી. તો અત્યાર સુધીમાં આપણે એક બે અને ત્રણ શીખી લીધા. અસ્તુ.